ભગવાનનું સુખ આવ્યું એ મરવામાં રાજી, ભગવાનનું સુખ ન આવ્યું એને જીવવામાં મજા આવે. માંદો પડ્યો હોય ને દવા ન કરે એમાં રાજી થાય, એટલે દવા કરે તો રાજી થાય. દુઃખમાં આનંદ વર્તે એ ભગવાનનું સુખ. ભગવાનનું સુખ મળી જાય તો અફસોસ ન થાય. ગમે એવી જગતની વિટમણા હોય ને ભૂલાઈ જાય. બાકી વિટમણા મટી જશે નહીં મટે એ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. મટે પણ ખરી, ન પણ મટે, ઓછી વધે મટે, વધારે મટે. એક વિટમણા જાય તો બીજી આવે. વિટમણાની હારમાળા હોય સંસારમાં. જેને ભગવાનને સુખે સુખ્યા થાય એ ભક્ત પછી આ જગતની વિટમણા સામું જોયા કરતો નથી. એ ભગવાનના ચરિત્રો, ભગવાનનો મહિમા એમાં વીંટાયેલો રહે છે. એમાં એના મન ઇન્દ્રિયોને પરોવી રાખે છે. એ જગતનું સુખ કે જગતનું દુઃખ ભૂલવા માટે પરમાત્માનું સુખ છે એ જ દવા છે, બીજી કોઈ દવા નથી. તમારી ડોક્ટરોની દવા માત્ર શરીરને નિરોગી કરવા માટેની છે, મરણથી મૃત્યુથી નિર્ભય કરવા માટેની નથી. શરીરના રોગથી નિર્ભય કરવા માટે છે. મૃત્યુથી નિર્ભય કરનાર તો પરમાત્માનું સુખ એ જ દવા, એ જ મૃત્યુથી નિર્ભય કરનાર છે. જેદી સમજીએ તેદી. આમ સમજ્યા વગર છૂટ્યો નથી. એક તો જગતમાં વ્યવહારમાં બધી રીતે અનુકૂળતા હોય કે ન હોય તોય અફસોસ ન થાય. બીજું, કોણ તેડવા આવશે, ક્યાં ધામમાં જઈશ, કઈ તેડવા આવશે, શું થશે, આવી ચિંતા ન થાય, અફસોસ ન થાય ભગવાન મળ્યા પછી. શરીરના સુખ દુઃખ આવ્યા કરે એમ એની સામું જોઈને અફસોસ ન થાય. બે સગા સંબંધીમાં બે રિહાય ને બે રિહામણા મટી જાય ને બે ઠેકાણે સમાધાન થાય ને બે ઠેકાણે સમાધાન મટી જાય ને એમાંય કાંઈ એને અફસોસ ન થાય. એ બધું ઠીક છે. ભગવાનનું સુખ મળ્યું એને